કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું માવાના પેંડા અને પેંડા છે સારા ત્યારે જ બને છે જો ચાસણી સારી બની હોય। તો આજની જે રેસીપી છે એમાં ચાસણી બનાવ્યા વગર જ આપણે પેંડા બનાવવાના છીએ। તો ચલો ચાસણી બનાવ્યા વગર પેંડા બનાવીએ। તો પેંડા બનાવવા માટે મેં 1 કિલો મોળો માવો લીધો છે। આ રીતનો માવો છે એ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે। તો હવે આપણે આ માવાને ખમણવાનો છે। તો ખમણવા માટે પહેલાં હું એના એક સરખા 4 પીસ કરી લઈશ જેનાથી ખમણવામાં આસાની રહે અને ત્યારબાદ એને આપણે ખમણી લેશું। તો ઘરમાં પડેલી આવી ખમણીથી આપણે માવાને ખમણી લેશું। તમે માવાનું ખમણ છે એ ઝીણું કે જાડું તમારી ચોઈસ મુજબ રાખી શકો છો, કોઈ જ ફરક નથી પડતો। છેલ્લે આપણે એને ઓગાળવાનો જ છે। તો આવી રીતે મેં ખમણી લીધું છે। આવું બધું જ ખમણું તૈયાર કરી લઈશ। તો તમે જોઈ શકો છો। હવે આપણે જેમાં પેંડા બનાવવા છે એ કઢાઈ લઈ લઈશું। તો મેં લોખંડની કઢાઈ લીધી છે। એલ્યુમિનિયમની કઢાઈ છે પેંડા બનાવવા માટે નહીં વાપરવાની અને હજી મેં ગેસ ચાલુ નથી કર્યો। હવે આપણે 1 કિલો માવા સામે ખાંડનું માપ જોઈ લઈએ। તો અહીં મેં 1.5 કપ જેટલી ખાંડ લીધી છે। પહેલાં 1 કપ અને પછી અડધો કપ, એટલે કે 300 ગ્રામ જેટલી ખાંડ 1 કિલો માવા સામે જોશે। આ ખાંડનું માપ છે તમારા પેંડાને માપસરના મીઠા બનાવશે, અતિશય મીઠા નહીં બનાવે। અને હવે આપણે હજી ગેસ ચાલુ નહીં કરીએ અને પહેલાં માવા અને ખાંડને મિક્સ કરી લઈશું। તો જો તમને ચાસણી બનાવતા ન આવડતી હોય તો એક વખત આ રીતથી પેંડા બનાવીને જોજો, એકદમ મસ્ત બનશે। તો એક વખત આ ખાંડ અને માવો મિક્સ થઈ જાય। હવે કરીએ ગેસ ચાલુ અને સ્ટાર્ટિંગમાં ગેસની ફ્લેમ છે એ જો તમારું લોયું જાડું હોય તો હાઈ ટુ મીડિયમ રાખવાની, નહીંતર લો ટુ મીડિયમ રાખી અને આપણે ખાંડને ઓગાળી લેવાની છે। અને તમે ધીમે ધીમે જોશો તો ખાંડ જેમ જેમ ઓગળશે અને માવો પણ ગરમ થશે એટલે માવાનું અને ખાંડનું મિશ્રણ છે એ થોડું લિક્વિડ ફોર્મમાં આવી જશે। તો તમે જોઈ શકો છો। અને અહીં સતત તમારે તવીથાની મદદથી આ મિશ્રણને ચલાવતા રહેવાનું છે, એટલે કે આ કામ છે ખૂબ જ મહેનતવાળું છે। એવું નથી કે ઇન્સ્ટન્ટ પેંડા બની જાય છે, ના, એ વસ્તુ સાવ ખોટી છે। પેંડા ઇન્સ્ટન્ટ ન બની શકે। તો તમે જોઈ શકો છો કે ખાંડ ઓગળી ગઈ છે અને માવો છે એ પણ ગરમ થઈ ગયો છે। તો એકદમ માવાનું ટેક્સચર છે લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે। હવે આપણે આ માવામાં એક વખત બબલ્સ જેવું આવે ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખીશું। અને અહીં ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ, જો તમારી કઢાઈ પતલી હોય તો રાખવાની, નહીંતર હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર તમે આ માવાને શેકી શકો। તો તમે જોઈ શકો છો એમ કે મેં સતત આ મિશ્રણને ચલાવતી રહી અને આશરે 20 થી 25 મિનિટ જેવો સમય મને લાગ્યો છે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર। અને હવે આ મિશ્રણ છે એ આપણે કઢાઈમાં થોડું થોડું ચોંટવા લાગ્યું છે। તો હવે આપણે આમ જોઈએ તો થોડું મિશ્રણ છે ચોંટે એટલે અને બબલ્સ આવે એટલે આપણે હવે છેલ્લે આમાં ઉમેરી દઈશું એલચીનો ભૂકો અને એને મિક્સ કરી લઈશું। ટોટલી ઓપ્શનલ છે, ન પસંદ કરતા હોય તો સ્કીપ પણ કરી શકો। હવે ગેસ બંધ કરી દેવાનું અને હવે આપણે આ મિશ્રણને હજી આપણે 15 થી 20 મિનિટ માટે નીચે પણ ચલાવીશું। અને છેલ્લે એક વસ્તુ યાદ રાખવાની, પેંડો છે એ જો ઢળે તો વળે નહીં, એ વસ્તુ મેં મારા મોટા પાસેથી સાંભળી છે। એટલે કે પેંડાનું જે મિશ્રણ છે જ્યારે તમે કઢાઈમાં આવી રીતે આમ ચડાવશો ને તો એ નીચે ન આવવું જોઈએ। જો એ નીચે આવે ને તો એનો મતલબ કે પેંડો તમારો વળશે નહીં। તો આપણું જે મિશ્રણ છે એ કઢાઈને ચારેય સાઈડથી આપણે પહેલાં તો ફેલાવી દેવાનું અને તમારે જોવાનું કે નીચે ન આવે, એનો મતલબ કે તમારો પેંડો છે એ થોડી જ વારમાં બની જશે। તો તમે જુઓ તો હું મિશ્રણ છે એને કઢાઈમાં બધી જ સાઈડથી આવી રીતે પાથરી દીધું છે। અને હવે આપણે આ મિશ્રણને 10 થી 15 મિનિટ હજી ઠંડુ કરવા રાખવાનું છે। જેવું ઠંડુ થાય એટલે ત્યારબાદ આપણે પેંડા વાળીશું એમાંથી। એક બીજી પણ રીત છે પેંડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે ચેક કરવાની। તો જે તવીથાથી તમે મિશ્રણ છે ચલાવતા રહ્યો એ જેમ જેમ તવીથો તમને વજનવાળો લાગવા માંડે એટલે એનો મતલબ કે એ મિશ્રણ તૈયાર થવા લાગ્યું છે। અત્યારે તમે જુઓ તો તવીથામાં ખાસું એવું બધું મિશ્રણ ચોંટી પણ ગયું છે અને અત્યારે તમે જુઓ તો આખી કઢાઈમાં મેં પાથરી દીધું છે અને ક્યાંય પણ આપણા પેંડાનું મિશ્રણ ઢળતું નથી। તો એનો મતલબ એવો થયો કે આ પરફેક્ટ પેંડાનું મિશ્રણ તૈયાર થયું છે। હવે આપણે થોડું ઠંડુ થાય અને હાથમાં લેવા જેવું થાય એટલે આપણે પેંડા વાળીએ। તો હવે મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, હું હાથમાં લઈને જોઈ લઉં તો તમે જોઈ શકો છો એમ કે સરસ પેંડા છે વળવા લાગ્યા છે। તો આપણે હવે આમાંથી પેંડા વાળીશું। પેંડાના મિશ્રણને એક વખત તવીથાથી પહેલાં તો બધું ભેગું કરી લેવાનું અને ત્યારબાદ થોડું થોડું મિશ્રણ હાથમાં લેતા જઈ અને ઘીવાળો હાથ કરી અને એને થોડું કૂણવી લેવાનું। તો એનાથી આપણા પેંડા એકદમ
બાર જેવા લીસા બનશે. તો આ વસ્તુ જ્યારે તમે પેંડા બનાવો ત્યારે ખાસ કરવી. તો થોડું મિશ્રણ મેં હાથમાં લઈને એકદમ સરસ રીતે માખણ જેવું લીસું બનાવી લીધું છે. અને હવે આપણે એક લુવા જેવું લઈ અને મીડિયમ સાઇઝનો પેંડો બનાવી લેશું. ઘરમાં હોય એટલા બધાની હેલ્પ છે પેંડા બનાવવા માટે જરૂર લેવી, કારણ કે પેંડા છે એનું મિશ્રણ ગરમ ગરમ જ વાળવાનું હોય છે. ઠંડા થઈ જાય તો પેંડા છે એકદમ લીસા નથી બનતા. અને હવે આપણે પેંડાનો એકદમ સરસ શેપ આવે એની માટે અહીં હું કોઈ પણ એવું નાનું ઢાંકણું અથવા તો તમારી પાસે દવાની બોટલ હોય એની કેપ હોય એનું ઢાંકણું એ આવી રીતે ઉપરથી પ્રેસ કરી દેવાનું. તો આપણો આ પેંડો છે તૈયાર છે. તો લાગે છે ને એકદમ બજાર જેવો પેંડો. આપણે ઘીથી ગ્રીસ કરેલી ચોકીમાં બધા પેંડાને આવી રીતે બનાવીને ગોઠવી લેવાના છે. તો અહીં પેંડા બધા વાળીને મેં તૈયાર કરી લીધા છે, પણ આ પેંડા હજી ખાવા માટે રેડી નથી. આપણે એને 2 કલાક માટે રેસ્ટ ઉપર રાખી દઈશું. 2 કલાક થાય એટલે આપણે ચેક કરીએ. તો 1 કિલો માવો અને 300 ગ્રામ ખાંડથી આપણે અહીં 40થી 50 પેંડા તૈયાર કરી લીધા છે. હવે આપણે આ પેંડાને 1 થી 2 કલાક પછી ચેક કરીએ. તો તમે જો એકદમ પેંડા છે એ ખખડી ગયા છે અને ચીપકતા પણ નથી. અને તમે જોઈ શકો છો એકદમ બાર જેવો દેખાવ આવ્યો છે. અને ખરેખર સાચું કહું તો ટેસ્ટ પણ એકદમ બાર જેવો જ આવ્યો છે. એકદમ મીઠા નથી બનાવ્યા આ પેંડા. જો તમે વધારે મીઠું પસંદ કરતા હોય તો 400 ગ્રામ ખાંડ નાખવાની, બાકી 300 ગ્રામ ખાંડ છે 1 કિલો માવા સામે પરફેક્ટ માપ છે. તો આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.